હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ આજે તમારા માટે એક યુનિક રેસીપી લઈને આવી છું। આપણે કાઠિયાવાડી વસ્તુ તો બધાને ભાવતી હોય, કાઠિયાવાડી સ્વાદ બધાને પ્રિય હોય, પણ ઘણી બહેનોની મૂંઝવણ હોય કે બાજરીના રોટલા બનાવતા ના આવડતા હોય। તો આજે ટીપીને કે થાબડીને નહીં, એક નવી જ રીતે હું તમારા માટે બાજરાના રોટલાની રેસીપી લઈને આવી છું। આજે આપણે બાજરીના રોટલા વણીને બનાવશું અને ઘણી બહેનોની કમેન્ટ આવે છે કે તેમને બાજરીના રોટલા ટીપતા કે થાબડતા તો આવડે છે, પણ એ રોટલા શેકાતા તેમાં તિરાડ કે ભમરા પડે છે। તો આજે હું તમને રોટલા શેકવાની પૂરેપૂરી ટિપ્સ આપીશ, જેથી તમારા રોટલા પણ ફૂલીને સરસ દડા જેવા થશે। તો ચાલો શરૂ કરીએ વણેલા બાજરીના રોટલા। તો બાજરીનો લોટ બાંધવા માટે પહેલાં તો આપણે એક મોટું વાસણ લેવાનું, જેમાં તમે સહેલાઈથી બાજરીનો લોટ મસળી શકો। તો પહેલાં તો આપણે લોટ ચાળી લેશું। લોટમાં મીઠું નાખશું, સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખી અને એક વખત લોટ સરસ આપણે આ રીતના મિક્સ કરી લેશું। પછી થોડું થોડું પાણી નાખતા આપણે લોટ બાંધશું। આજ સુધી તમે યુટ્યુબ ઉપર ઘણા વિડીયો જોયા હશે બાજરીના રોટલાના, જે થાબડી અને ટીપીને બનાવેલા હશે, પણ આજે આપણે વણીને રોટલો બનાવશું, જે તમને કોઈએ નહીં રેસીપી બતાવી હોય। તો મારા વિડીયોને છેલ્લે સુધી જોજો અને વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો। આ રીતના થોડું થોડું પાણી લેતા બાજરીનો લોટ આપણે મસળવાનો છે। એકી સાથે પાણી નથી નાખી દેવાનું, બાજરીનો લોટ ઢીલો થઈ જશે તો પણ રોટલો બરોબર નહીં બને, એટલે થોડું થોડું પાણી નાખતા આપણે આ રીતના લોટને મસળતા જશું। આગળ આપણે એક ટીપીને રોટલો બનાવેલો, એની રેસીપી મૂકેલી, જે બધાને ખૂબ પસંદ આવેલી છે। તો આજે આ વણેલા રોટલાને પણ એટલો જ સપોર્ટ કરજો। હાથના આ રીતના હથેળીનો ભાગ છે, હથેળીના ભાગથી પ્રેશર આપી અને તમે લોટ મસળશો। આ રીતના એક વખત ભેગો કરી હથેળીની મદદથી આ રીતના પ્રેસ કરવાનો, પાછો આ રીતના ભેગો કરી આ રીતના પ્રેસ કરતા જાઓ। વારે વારે આ રીતે કરવાથી લોટ ફટાફટ મસળાઈ જશે અને લોટમાં સરસ ચીકાશ આવી જશે। આ રીતના હાથ કરી અને પછી આ રીતના પ્રેસ કરવાનું। બહુ સહેલી રીત છે, તમને બધાને ખૂબ પસંદ આવશે। આ રીતના એકાદ મિનિટ સુધી લોટ મસળશો એટલે સરસ પરફેક્ટ આપણો લોટ તૈયાર થઈ જશે। અત્યારે બધાને રોટલી ભાખરી તો તમને વણીને આવડતી જ હોય છે, રોટલો બનાવવામાં ખૂબ પ્રોબ્લેમ થતો હોય છે। તો આ રીતે આપણે વણેલો રોટલો બનાવશું। વણેલો રોટલો બનાવવો ખૂબ જ સરળ બની જાય છે અને તમારે કાઠિયાવાડી સ્વાદનું ઘરના બધાની પસંદ હોય કે કાઠિયાવાડી રેસીપી બનાવો કે તમને આ સહેલી રીતે બાજરીનો રોટલો બનાવતા આવડી ગયો છે। તો એકાદી મિનિટ સુધી આપણે આ રીતના મસળી લીધો। જોઈ શકો છો કે બાજરીના લોટમાં સરસ ચીકાશ આવી ગઈ છે। થોડી વાર મસળવાથી આવો સરસ ચીકાશ આવી જશે અને લોટ આપણો સરસ તૈયાર થઈ જશે। હવે આપણો લોટ સરસ મસળાઈ ગયો છે। આટલા લોટમાંથી આપણે 2 રોટલા બનાવશું, તો હું 2 પાર્ટ કરી લઉં છું। આ રીતના મેં 2 લુવા બનાવી લીધા છે। આજે આપણે રોટલો વણીને બનાવવાનો છે, તો આપણે પાટલી વેલણ લઈ લઈશું। મેં અહીંયા પાટલી લીધેલી છે, પાટલી ઉપર આપણે આ રીતના પ્લાસ્ટિક પેપર રાખશું। તમારે ઘરમાં કોઈ પણ કોથળી હોય એ કોથળીના રીતના ગોળ કાપી અને તમે રાખી શકો છો। હવે આપણે બાજરીનો લોટ જે મસળીને લીધેલો છે, એ બાજરીના લોટને આ રીતના ગોળ કરી અને એક લુવો કરી લેશું। થોડું પ્રેસ કરીને આ રીતના એક લુવો કરી લેશું। લુવો આપણે આ પ્લાસ્ટિક પેપર ઉપર રાખી દેશું। એની ઉપર આપણે બીજું પેપર રાખશું, થોડું હાથેથી આ રીતના પ્રેસ કરવાનું અને વેલણની મદદથી આપણે વણી લેશું। તમને બાજરીનો રોટલો બનાવતા ના આવડતો હોય તો હવે મૂંઝાવાની બિલકુલ જરૂર નથી। આ રીતના પાટલી ફેરવતા જવાનું અને આપણે રોટલો વણતા જવાનું છે। કોરે કોરે આ રીતે વણશે એટલે રોટલો સરસ મોટો થશે અને આ રોટલો તૂટવાની કે ભાંગવાની કોઈ બીક જ નથી। તો ફટાફટ બની જતો રોટલો। કાઠિયાવાડી સ્વાદ તમને બધાને પસંદ જ છે, તો આ રીતના કાઠિયાવાડી સ્વાદનો
વિડીયોને તમે ફોલો કરો તો આવી જ નવી નવી ટ્રિક્સ ને ટિપ્સ તમને જોવા મળશે. છે ને અમેઝિંગ રેસીપી ફ્રેન્ડ્સ? તો આપણો રોટલો જેવો આછો વણવો હોય એવો વણાય છે. આપણો રોટલો તમે જોઈ શકો છો કે બિલકુલ કોર પણ નથી ફાટી, અને રોટલો તમારે જેવો ગોળ વણવો હોય એવો વણી શકાય છે. અટાણની દીકરીઓને રોટલી અને ભાખરી તો બનાવતા આવડતી જ હોય છે, પણ કાઠિયાવાડી રોટલો બનાવવો તો ઘણા માટે ખૂબ જ અઘરું હોય છે. તો તમારા માટે એક સરસ સહેલી એવી રેસીપી લઈને આવી છું. હવે આપણો રોટલો વણીને તૈયાર છે. આ બાજુ મેં તાવડી ગરમ કરવા મૂકી દીધેલી છે. બાજરીનો રોટલો આપણે માટીની તાવડીમાં જ બનાવવાનો. માટીની તાવડીમાં બનાવશું તો ખૂબ જ સરસ થશે. ઉપરનું પેપર અલગ કરી લેશું. હવે આ રીતના ઉપર હાથ રાખી અને આ રીતના પલટાવી અને નીચેનું કાગળ આપણે અલગ કરી લેશું. આટલી થિકનેસમાં એકદમ સરસ પાતળો એવો રોટલો તૈયાર થાય છે. તમે જોઈ શકો છો સરસ ગોળ અને પાતળો એવો રોટલો બન્યો છે. હવે આ રોટલો ગરમ થયેલી તાવડી, જેને કલાડી પણ કહે છે, હવે ગરમ થયેલી તાવડીમાં આપણે રોટલો નાખી દઈશું. રોટલો નાખવામાં પણ ધ્યાન રાખવાનું. તાવડી ઉપર રોટલો નાખી દીધા પછી હળવા હાથે નાખવાનું. જો અંદર હવા રહી જશે તો રોટલામાં ભમરો પડશે. અમારી કાઠિયાવાડી ભાષામાં તો રોટલામાં વચ્ચે હવા રહી જાય અને જે ગોળ રાઉન્ડ થશે અને અંદર બળી જશે તો એને ભમરો કહે છે. તો ભમરો ન પડે એ માટે થઈ અને રોટલો નાખવામાં ખાસ ધ્યાન રાખવાનું. રોટલો નાખ્યા પછી હળવે હાથે આ રીતના તમે હાથ ફેરવી દો તો રોટલાની અંદર બિલકુલ હવા નથી રહેતી. અને જો તમારી તાવડી પ્રોપર ગરમ નહીં થઈ હોય તો પણ રોટલામાં તિરાડ પડી જશે. રોટલો તમે નાખશો તાવડીમાં તો રોટલામાં તિરાડ પડી જશે. એટલે તાવડી પ્રોપર સરસ ગરમ થાય પછી જ તમે બાજરીનો રોટલો તાવડીમાં નાખવાનો. હવે આપણે બાજરીના રોટલાનું પહેલું પડ આપણે કાચું પાકું જ ચોળવવાનું છે. એટલે આ રીતના રોટલાને પહેલાં તો પલટાવી લેશું. જો આ રીતના કાચું પાકું પડ ચડે એટલે રોટલાને પલટાવી લેવાનો છે. આ રીતના રોટલો પલટાવી અને થોડો આ રીતના પ્રેસ કરો એટલે રોટલામાં બિલકુલ હવા ના રહે અને રોટલો આપણો સરસ બનશે. હવે રોટલા આપણે બીજું પણ જોઈ લઈએ. આ રીતના હળવેથી પલટી જશે. રોટલાનું બીજું પણ આવું સરસ પાકું ચોળવવાનું. આવું પાકું પણ ચડી ગયા પછી રોટલો આ રીતના તમે તાવડીમાં પાછો મૂકી દેવાનો. મારી ટિપ્સ સાથે જો તમે આ વણેલા રોટલા બનાવશો તો તમારા રોટલા પણ ફૂલીને દડા જેવા જ થશે. રોટલો આપણે નાખ્યા ભેગો તરત જ આ રીતના ફૂલી ગયો છે. હજી સેજ કાચું પડ છે, આપણે થોડું ચડવા દેશું. જોયું? રોટલી જેવો જ તમારો રોટલો ફૂલીને તૈયાર થશે. તો ગેસ બંધ કરી દઉં છું. તો છે ને આપણો ફૂલીને દડા જેવો રોટલો. અને રોટલાનો તમારે અસલ કાઠિયાવાડી સ્વાદ જોતો હોય તો રોટલો બની ગયા પછી આ રીતના રોટલાનું પડ કોરેથી કાઢી લેવાનું. ચાકુની મદદથી આપણે આ રીતે રોટલાનું ઉપરનું પડ અલગ કરી લેશું. આ રીતના રોટલાનું પડ અલગ કરી અને અંદર ઘી લગાવવાનું. અમારા કાઠિયાવાડમાં ઘીનું પ્રમાણ વધારે જ હોય છે. તો અંદરના ભાગમાં આપણે આ રીતના વધારેથી ઘી લગાવશું. જો તમારે અસલ કાઠિયાવાડી સ્વાદ સાથે રોટલા બનાવવા હોય તો આ રીતના રોટલાનું પડ કાઢી અને ઘી લગાવજો. અને પાછું આપણે રોટલાનું પડ જે છે ઉપરનું પડ એ પણ આની ઉપર પ્રેસ કરી દેશું અને એની ઉપર પણ થોડું ઘી લગાવશું. તો કાઠિયાવાડી રોટલો જોઈને જ ખાવાની ઈચ્છા થઈ ગઈ ને? તો આજે જ બનાવો આ વણેલો રોટલો અને મને કમેન્ટમાં જણાવો કે આપને મારી આ નવી જ વણેલા રોટલાની રેસીપી કેવી લાગી. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.